શ્રી ગણેશાય નમઃ। એક નામ મુજને સાંભળ્યું, શ્રી ગૌરીપુત્ર ગણેશ। પાર્વતીના અંગથી ઉપજ્યો તાત તણો ઉપદેશ। માતા જેની પાર્વતીને પિતા શંકરદેવ। નવખંડમાં જેની સ્થાપના કરે જગભૂતળ સેવ। સિંદૂરે શણગાર સજ્યાને કંઠે પુષ્પના હાર। આયુધ ધરી ફરસી ધર કર ધરીને હણ્યા અસુર અપાર। પહેલા કરમાં જળ કમંડળ, બીજે મોદિકા હાર। ત્રીજા કરમાં ફરસી સોહીએ, ચોથે જપમાળ રે। ચાલો સહિયરો દેરે જઈએ, પૂજીએ ગણપતિ રાય રે। મોટા લીજે મોદક લાડુ, લાગીએ શંભુ સૂતને પાય। એવા દેવ સાચા મુનિ વાચા, પૂરે મનની આસ। બેકર જોડી કહે જન વૈષ્ણવ, દાસ તણો જે દાસ। કડવું પેલું। આદ્ય શક્તિમાં અંબા પ્રગટ્યા, જ્યાં પવન નહીં પાણી। સૂરીનર મુનિવર સર્વે કરાણા, તું કોણે નકળાણી। તારું વર્ણન કઈ પેરે કરીએ, જો મુખ રસના એક। સહસ્ત્ર ફેણા શેષનાગને માં, તોય ન પામ્યો ભેદ। જુજવા રૂપ ધારે જગદંબા, રહી નવ ખંડે વ્યાપી। મહા મોટા જળમુઠ હતા માં, તેમની દુર્મતિ કાપી। ભક્તિભાવ કરી ચરણે લાગુ માં, આદ્ય શક્તિ જાણી। અમને સહાય કરવા તું સમરથ, નગરકોટની રાણી। તું તારા ત્રિપુરાને તોતડા, નિર્મળ કેસ રંગે રાતા। બીજું શોભાથી મુખે કહીએ, રચના બની બહુ ભાતે। હંસાવતીને બગલા મુખી, વહાણવટી તું માય। ભીડ પડે તમને સંભારું, કરજો અમારી સહાય। માં સેવક જન તારી વિનંતી કરે, ઉગારજો અંબે માય। બ્રહ્મા આવી પાઠ કરે, વિષ્ણુ વાસળી વાય। શિવજી આવી ડાક વગાડે, નારદજી ગુણ ગાય। અબિલ ગુલાલ તણાવ હોય ઓછવ, વાગે મૃદંગના જણકાર। સિંહાસને બેઠી જગદંબા, અમૃત દ્રષ્ટિ જ્યોતિ। સોણ સળગારને સજિયામાં નાકે નિર્મળ મોતી। ખીર અને મધ શર્કરા આરોગો અંબા માય। અગર કપૂરે તારી કરું આરતી, સેવક જન શિર નમાય। તું બ્રહ્માણી, તું રુદ્રાણી, તું દેવાધિ દેવા। સકલ વિશ્વમાં તું છે માતા, કરું તમારી સેવા। માના ચરણ થયા પ્રતિપાલન, પહોંચી મનની આસ। કુશળ ક્ષેમ રાખજો અંબામાં સર્વને, એમ કહે ત્રિપુરારદાસ। કડવું બીજું। હું તો શ્રી પુરુષોત્તમ શિર નમાવું, હું તો સકળ પદાર્થ પામું। વામું રે દુઃખ સકળ ક્લેવર તણા રે, દુઃખ સકળ વામું કલેવરના। સુણતા પાતક જાય, ઓખારણ જે સાંભળે, મહારોગ થતી મુકાય। તાવ તર્યો એકાંતર્યો, ને ચડે એની કાય। ભૂતનો ભણકારો તેને ન આવે સ્વપ્નમાય। પરીક્ષિત પૂછે કહો ને સુખજી, ઓખાનો મહિમાય। કોણ રીતે થયો ઓખા અનિરુદ્ધનો વિવાહ। પ્રથમથી તે નવમ સુધી કહ્યા મને નવસ્કંદ। હવે દસમની કહો કથા, જેમ ઉપજે આનંદ। હરિએ વૃંદાવનમાં લીલા કીધી, વાયો મધુરો વંશ। પ્રથમ મારી પૂતનાને, પછી પકડ્યો કંસ। પછી પધાર્યા દ્વારિકામાં, પરણ્યા છે બહુરાણી। 16 સહસ્ત્ર સતરાણી, જેમાં અષ્ટ કરી પટરાણી। તેમાં વડા જે રૂકમણી, પ્રદ્યુમન તેના તન। પ્રદ્યુમનના અનિરુદ્ધ કહીએ, કર્મ કથા પાવન। આદ્ય બ્રહ્મા સૃષ્ટિ કરતા, મરીચી જેના તન। મરીચી સુત કશ્યપ કહીએ, હિરણ્ય કશ્યપના રાજન। વિષ્ણુ ભક્ત પ્રહલાદજી, તેને વહાલાથી ભગવંત। પ્રહલાદ સુત વિરેચન, બલિરાય તેનો તન। બલિ તણો સુત બાણાસુર, જેનું મહારુદ્ર ચરણે મન। એક સમય ગુરુજી સુખ આવ્યા, ત્યારે બોલ્યા વચન। અહો ગુરુજી કહો ને તપ મહિમાય। સુખવાણી બોલ્યા તું સાંભળને જગરાય। 3 લોકમાં શંભુ ભોળા, આપશે વરદાન। મધુવન જય તપ કરો, આરાધો શિવ ભગવાન। કડવું ત્રીજું। રાય તપ કરવાને જાય છે, એ તો આવ્યો મધુવન માય રે। કીધું રાયે નિર્મળ જળે સ્નાન રે, ધર્યું શિવજી કેરું ધ્યાન રે। રાય બેઠા છે આસન વાળી રે, કર જમણામાં જપમાળા જાલી રે। માળા ઘાલ્યા સુગ્રીવે કાન રે, તો એ આરાધે શિવ ભગવાન રે। રુધિર માંસ સુકાઈ ગયા રે, શરીર સુકાણા કાષ્ટવત સમ થયું રે। મહાતપિયો કેમ નવ બોલે રે, એના તપથી ત્રિભુવન ડોલે રે। વળતા બોલ્યા શંકર રાય રે, તમે સાંભળો ઉમિયાઈ રે। એક અસુર મહાપત સાંધે રે, મારું ધ્યાન ધરીને આરાધે રે। કોણે કહીએ એનો બાપ, એ તો
બાપ રે તે તો માડી બેઠો મહાજાપ રે, તમે કહો તો તેને વરદાન આપું રે, કહો તો પુત્ર ગણીને સ્થાપું રે. વળતા બોલ્યા રુદ્રાણી રે, મારી વાત સુણો સુલપાણી રે, દૂધ પાઈને ઉછેરીએ સાપ રે, આગળ જપ ઉપજાવે સંતાપ રે, ભેદ સ્માગદનો લાહ્યો રે, વરદાન પામીને પૂઠળ થયો રે. વરદાન રાવણને તમે આપ્યા રે, તેણે જાનકીનાથ સંતાપ્યા રે, માટેથી શિખામણ દીજે રે, ભોળા રૂડું ગમે તે કીજે રે. વળતા બોલ્યા શિવરાય રે, તમે સાંભળો ઉમિયાય રે, સેવા કરી ચડાવે જળ રે, તેની કાયા કરું નિર્મળ રે, સેવા કરાવી ચડાવે સુગંધ રે, બુદ્ધિ ધરું ધન ધન રે, જે કોઈ ચડાવે બીલી પત્ર રે, તેને ધરાવું સોનાનું છત્ર રે, સેવા કરીને વગાડે ઝાલર રે, તેને કરી નાખું ન્યાલ રે. નારી પાનીએ બુદ્ધિ તમારી રે, આપતા ન રાખીએ વારી રે, હું તો ભોળાનાથ કહેવાવ રે, હવે કપટી નાથ કેમ થાવ રે. એવું કહીને ચાલ્યા ભોળાનાથ રે, મૂક્યો બાણાસુર શિર હાથ રે. તું તો જાગ બાણાસુર રાય રે, તને વરદાન આપે શિવરાય રે, હું તો જાગું છું મહારાજ રે, આપો સોણિતપુરનું રાજ રે, શિવ માગું છું વારંવાર રે, મને આપો કર હજાર રે, કર એકો એવો કીજે રે, 10 સહસ્ર હસ્તી તણું બળ દીજો રે. અસ્તુ કહીને શિવ વર આપ્યો રે, બાણાસુરને પુત્ર કરી સ્થાપ્યો રે. કડવું ચોથું. વરદાન પામી વળ્યો બાણાસુર સોણિતપુરમાં જાય, વનમાં વાસી પશુ પંખી તે લાગ્યા બિહવાય, કાંઈ ન કીધું દીઠું સાંભળ્યું જેમ વૃક્ષ ચાલ્યું જાય, આવીને જોવા લાગ્યા સર્વ દીઠો બાણાસુર રાય. નગર સમીપે ચાલી આવ્યો બાણાસુર બળવાન, કૌભાંડ નામે રાય તણે ઘર પ્રગટ થયો પ્રધાન. કોઈક દેશની કન્યા લાવી પરણ્યો રાજન, દેશ જીતવા સંચર્યો રાય બાણાસુર બળવંત. પાતાળે નાગલોક જીતી ચાલ્યો તેણી વાર, દેશ દેશના મહપતિ જીત્યા કહેતા ન આવે પાર. સ્વર્ગે જઈને જીત્યો સર્વે દેવ નાઠા જાય, સૂરજે વળતી સાગ આપી બાણાસુર તણા કરમાય. જીતી સૂરજ પાછો વળ્યો મળ્યા નારદ મુનિ, પ્રણામ કરીને પાયે લાગ્યો તેણે સમે રાજન. ઓ નારદજી ના થયું મારું કામ, એકે જોધે ન મળ્યો સ્વામી, પહોંચ્યો મનની હામ. નારદ વાણી બોલ્યા તું સુણ બાણાસુર રાય, જેણે તુજને હાથ આપ્યા તે શિવ શંકર સંગ્રામ, શિવ શું કર સંગ્રામ. કડવું પાંચમું. કૈલાસ પર્વત પર જઈ રાજાએ ભીડી મોટી બાત, જડમાહી જેમ નાવ ડોલે એમ ડોલે ગિરિનાથ. ટોપ કવચને ગદા ફરસી કકડાટ બહુ થાય, તેણે સમે ઉમિયાજી મનમાં લાગ્યા રે બિહવાય. જઈને શંકરને ચરણે નમ્યા અહો અહો શિવરાય, સાને કાજે બિહો પાર્વતી આવ્યો બાણાસુર રાય. સોણિતપુરનું રાજ્ય આપ્યું ઉપર કર હજાર, વળી માગ્યું શું આવ્યો છે અંધતણો કુમાર. સહસ્ત્ર હાથ તો મુજને આપ્યા તે તો સ્વામી સત્ય, એક યોદ્ધો મુજને આપ્યો યુદ્ધ કરવા સમર્થ. આવો શિવ આપણે બે વળીએ, આપ આવ્યા મારી નજરે, ફટ ભૂંડા તું એ શું બોલ્યો, ખોટી હઠ આ તજ રે. બતી જો સર તે તો તારા વણ કહે મેં, ઉપજ્યો છે એક, જે કરછેદન કરી તારા કરશે કટકા અનેક. તે તો સ્વામી કેમ જાણું ચિંતા મુજને થાય, તે બાણાસુર જો હું આપું તુજને એક ધજાઈ. જ્યારે ધજાએ ભાંગી પડશે ત્યારે કર તારા છેદાશે, રુધિર તણો વરસાદ વરસશે તારા નગર મોજાર. ત્યારે તું એમ જાણજે રીપુ ઉત્પન્ન થયો રાય, વરદાન પામી વળ્યો બાણાસુર સોણિતપુરમાય. એક સમયે મહાદેવ કહે મારે તપ કરવાનું મન, તેણે સમય ઉમિયાએ માંડ્યું અતિ ઘણું રુદન. અહ શિવજી કહો જન મારે કેમ જાય, મારે નથી એકેય બાળતો કહો વેલે સી થાય. મહારુદ વાણી બોલ્યા લે આ મારું વરદાન, એક પુત્રીને એક પુત્ર ઉપજાવજે સંતાન. વરદાન આપી મહાદેવજી વન તપ કરવાને જાય, ઉમિયાજી નાહવાને બેઠા વિચાર્યું મનમાય. શિવજીના ઘર મોટા જાણીને રખે આવતું કોઈ, બાળક બારણે મેલું બેઠા બેઠા જોઈ. દક્ષિણ અંગથી મેલ લઈને અઘડ ઘડિયું રૂપ, હાથ ચરણે ઘૂંટણ પાની ટૂંકું અંગ સ્વરૂપ. ચતુર્ભુજને ફાંદ મોટી પરમ દિશે વિશાળ, શોભા તેની સી કહું હું કંઠે ઘુઘરમાળ.
પહેલા કરમાં જળક મંડળ, બીજે મોદિકા હાર, ત્રીજા કરમાં ફરસી સોહીએ, ચોથે કર જપમાળ. ગણેશને ઉપજાવીને બોલ્યા પાર્વતી માત, એની પાસે જોડ હોય તો કરે તે બેઠા વાત. વામ અંગથી મેલો લઈને ઘડી કન્યારૂપ, શોભા તેની સી વાત કહું. સુખદેવ કહે સુણભૂપ, સેથો ટીલડી રાખડી, અંબોડે વાકી મોડ, કંઠે કૃપોત તને ને કામની તેહી મોડા મોડ. કોથળી ફૂલની વેણ દાબડી, રમતા નાના ભ્રાત, કંઠું પડો નાડા છડી, તે આપ્યો લઈને હાથ. પરીક્ષિતને સુખદેવ કહે, કુંવારી કન્યા જેહ રે, ઘર સાચવવાને બાળકો બે પ્રગટાવ્યા તે રે. કડવું સાતમું. દેવી નારણ કરવા બેઠા નારદ આવ્યા ત્યાંય, દેવી નાવણ કરવા બેઠા નારદ આવ્યા ત્યાંય, બાળક બે જોઈને નાઠા ગયા શિવજી જ્યાંય. નારદ ચાલી આવ્યા મધુવન તતખેવ, ઓરે શિવજી નફટ ભૂંડી ટેવ. વનવગડામાં ભ્રમતા હિંડો, માથે ઘાલો ધૂળ, આંક ધતુરો વિજયા ચાવો, વાડિયો આડો આંખ. તમે રે વનમાં તપ કરો ને ઘરે ચાલ્યું ઘરસૂત્ર, તમો વિના તો ઉમિયાજીએ ઉભ્યાવ્યા છે પુત્ર. મહાદેવ ત્યાંથી પરવર્યા કૈલાસ જોવા જાય, ગણપતિ વાણી બોલ્યા આડી ધરી મહાકાય. અલિયા જટિલ જોગી ભસ્મ ચોડી દિશંતો અદ્ભુત, આજ્ઞા વિના અધિકાર નહીં હોય પૃથ્વીનો જો ભૂપ. વચન આવું સાંભળીને ક્રોપ્યા શિવરાય, લાતો ગળદા પાટું મૂકી આવ્યા ઘરની માય. ગણપતિનો ગળદો પડે બ્રહ્માંડ ભાગી જાય, ત્રિલોક તો ખડભડવા લાગ્યું એ તે શું કહેવાય. ત્યારે શિવજી ક્રોપ્યા છે ચડી મન મારીશ, ક્રોપ કરીને ત્રિશુલ મેલ્યું છેદ્યું ગણપતિનું શીશ. માક્ષર વદ ચોથને દહાડે પુત્ર માર્યો તર્ત, તે દાળથી ચાલ્યું આવ્યું ગણેશ ચોથનું વ્રત. તે મસ્તક તો જઈને પડ્યું ચંદ્રના રથમાંય, તેથી ચતુર્થીને દિવસે ચંદ્ર પૂજન થાય. એવે શિવજી ઘરમાં આવ્યા જ્યાં ઉમિયાજી નાય, એક ઓખા બેઠીથી બારણે તે નાસી ઘરમાંય. વલણ કોટડીમાં જઈને પેઠી મનમાં વાત વિચારે, ભાઈના કટકા કીધા માટે મુજને નાખશે મારી. મહાદેવજી ઘરમાં ગયા ને ઝબક્યા ઉમિયા મન, નેત્ર ઉપાડીને નિરખ્યું ત્યાં દીઠ્યા પંચવદન. વસ્ત્ર પહેરી ઉમિયા કહે છે, કેમ આવ્યા મહાદેવ, આંખ ભાંગ ધતુરો ચાવો, નફટ ભૂંડી ટેવ. નાતા ઉપર શું દોડ્યા આવો, સમજો નહીં મનમાં હે. બે બાળક મેલ્યા બારણે, કેમ આવ્યા મંદિરમાં રે. છાની રહે તું પાપણી, મેં જોયું પારખું બધું. આટલા દહાડા સતી જાણતો, પણ સર્વે લૂંટી ખાધું. મુજવીના તે તો પ્રજા કીધી, એવું તારું કામ. પાર્વતીજી એ તમે રાખ્યું હિમાચલનું નામ. વચન એવું સાંભળી ઉમિયાજીને ઉઠી જ્વાળ, કાલે તમે કહી ગયા જે પ્રગટ કરજો બાળ. ત્યારે શંકરે નીચું જોયું મનમાં વાત વિચારી, તારી પુત્રી તો નાસી ગઈ, તારા પુત્રને નાખ્યો મારી. કડવું આઠમું. વાડી વિના વેલડી ઝૂલે, વાછડું વિના ઝૂરે ગાય, બાંધવ વિના ઝૂરે બેનડી, પુત્ર વિના ઝૂરે માય. ધન ધાન્ય ને પુત્ર જ આગેવાન, જે ઘર પુત્ર નિપજ્યો તેના સુના બળે મસાળ. જે ઘર પુત્ર ન નિપજ્યો તેના સુના બળે મસાણ. પુત્ર વિના ઘર પાંજળું, વન ઉભે અગ્નિ બાળીશ. શિવ સાથી માર્યો ગણપતિ, મારો પુત્ર ક્યાંથી મેળવીશ. બોલો હો બાળ રે, હો ગણપતિ બોલો હો બાળ. ઉમિયાજી કરે રુદન હો ગણપતિજી, શિવરે સાને માર્યો તન હો ગણપતિજી. શિવ પુત્ર વિનાની જેની માય હો ગણપતિ, તેની સંપત્તિ પર ઘેર જાય હો ગણપતિ. તે તારણાથી હળવી થાય હો ગણપતિ. ત્યારે શિવજીને આવ્યું છે જ્ઞાન હો ગણપતિ, મેં તો આપ્યું હતું વરદાન હો ગણપતિ. પેલા નારદિયાનું કામ હો ગણપતિ, એ જૂઠો બોલો છે તેનું નામ હો ગણપતિ. એણે વાત કરી સર્વે જૂઠી હો ગણપતિ, હું તો તાપથી આવ્યો ઉઠી હો ગણપતિ. મેં માર્યો તમારો તન હો ગણપતિ, આ ઉગ્યો સો ભૂંડો દિન હો ગણપતિ. નંદી ભૃંગી મોકલ્યો તે પહેલી પોળે જાય, હસ્તી એક મળ્યો માર્ગમાં તેને શિર કીધો ગાય. ગજનું મસ્તક લઈને ધડ ઉપર મેલ્યું નેટ, ગડગડીને હેઠે બેઠું આગળ નીકળ્યું પેટ. કાળા એના કુંભસ્થળ, વરવા એના દાંત, આગળ એને સૂંઢ મોટી, લાંબો પહોળો કાન. દેવોમાં જાણે શું પોસાશે, અપાર મુજને દુઃખ. દેવતા સર્વે મેણા દેશે, ધન્ય પાર્વતીનું કુક. ત્યારે શિવજી બોલ્યા, સુણો વાત હે સતી, સૂરી નર મુનિવર પૂજશે,
ગણનાયક ગણપતિ. રૂપ ગુણને વાદ પડ્યા ચાલ્યા રાજદ્વાર, ગુણને આપ્યા બેસણા પછી રૂપને કર્યું જુહાર. રૂપ તો આપ્યા સિવે નાગરા કોઈ જોગી અવધૂત, ચતુરાઈ દીધે જે ચાટણા વળી કોઈ રાજપૂત. પુણ્ય વિના ધન ક્યાં કામકો ઉદય વીણ કૃંભ, એ દો વસ્તુ કછું ન કામકી જેમ ગુણ વિના રૂપ. સ્વરૂપ દિયો શિવ ચાતુરી, ગુણ ન દિયો લગાર, રૂપ તમારું પાછું લો રૂપ ગુણ વિન છે ભાર. કડવું 10મું. પંથી જ્યારે ચાલે ગામ, પહેલું લે ગણપતિનું નામ. કથા ગ્રહ આરંભે જે, પ્રથમ ગણપતિ સમરે તે. સૌભાગ્યવતી શણગાર ધરે, ગણપતિ કેરું સ્મરણ કરે. સોની સમરે ઘડતા ઘાટ, પંથી સમરે જાતા વાટ. પંચવદનના દેહરા માય, પહેલી પૂજા ગણપતિની થાય. એ વિના મુજને પૂજે તો સર્વે મિથ્યા થાય. ઉથલો સાને કાજે રૂવે, પાર્વતી સાને લોચન જોડે. જેને ઘેર વિવાહ વાજન હશે, ત્યાં બેસશે ઘીને ગોળ. કડવો 11મું. ઓખા કહી ઉમિયાએ સાદ કર્યો બેચાર, ત્યારે ઓખા આવી ઊભી નિસરીને ઓરડીની બહાર. મરાવીને ભાઈને તું તો નાસી ગઈ, મહાદેવે ગણપતિને માર્યો તે સુધ મને નવ કહીએ. તે મારે તારું અંગ ગળજો લૂણે ખોજે કાય. જા દૈત્યના કુળમાં અવતરજે, એની પેર બોલ્યા માય. ઓખાબાઈ તો થરથર ધ્રુજ્યા, એ વાત અટક અપરાધ પાખે માતા મારો આવડો સોદંટ. ઉમિયા કહે મેં શ્રાપ દીધો તે કેમ મિથ્યા થાય. દૈત્ય કુળમાં અવતરજે, દેવ કોઈ વરી જાય. ચૈત્રના મીનારખમાં બાઈ તારો રે મહિમાય, ઓખારણજે સાંભળે મહારોગ થકી મુક્ત થાય. ચૈત્ર માસના 3જા દાડે અન્ન અલુણું ખાય. 30 નહીં તો વળી 5 દાડા પાછલા જે કહેવાય. 5 દિવસ જો 9 પાડે તો 3 દિવસ વિશેષ. 3 દિવસ 9 થાય તો કરાવે દિવસ 1. એ પ્રકારે વ્રત કરવું સમગ્ર સ્ત્રીજન, અલુણું ખાઈને અવળી સુવે વળી એક ઉજ્જવળ અન્ન. દેહ રક્ષણ દાન કરવું લવણ કેરું જે, પાર્વતી કહે પુત્રીને સૌભાગ્ય ભોગવે તે. વૈશાખ સુધી તૃતીયાને દિને તું આવજે મુજ પાસ, ગૌર્ય કરીને પુત્રી મારી પૂજીશ મનની આસ. સુખદેવ કહે રાજા સુણો, અહીં થયો એક પ્રહાર, હવે બાણાસુરની શી ગત થઈ તેનો કહું વિસ્તાર. વલણ કહું વિસ્તર એના સુણી રાજા નિર્ધાર રે, હવે બાણાસુર ત્યાં રાજ કરતો શોણિતપુરમાં મોજાર રે. કડવું 12મું. રાય બાણાસુરને બારણે વાળવા આવી રે, ચંડાળ નિત્ય પડી રજવાડીને કર્યું જાકમજાળ બાણાસુરને બારણે. રાય મેળીએથી હેઠે ઉતર્યો, થયો પ્રાતઃકાળ મુખ આગળ. આડી ધરી સાવરણી તે સાર બાણાસુર રે. રાય બાણાસુર વળતો વધે, મનમાં પાપી દુઃખ મુજને. દેખી કેમ ફેરવું અલી તારું રે મુખ બાણાસુરને. ત્યારે ચંડાલણી વળતી વધે, સાંભળી રે રાય તમે ઊંચા અમો નીચું છું, મુખ કેમ દેખાડાય રે બાણાસુરને. ત્યારે બાણાસુર વળતો વધે, સાંભળ રે ચંડાલ નાર રે. સાચું રે બોલને કામિની, નહીતર મારું ઠાર રે. ત્યારે ચંડાલણ વળતી વધે, સાંભળો તે રાજન, સાચું બોલું જેવો ઘડે તેવો દેજો દંડ. પ્રાતઃકાળે જોઈએ નહીં વાંજિયાનું વદન, તમારે કોઈ છોરું નથી સાંભળો હો રાજન બાણાસુર રે. ચંડાળ તો હોય નથી રાય 10 વિધના કહેવાય. પહેલો ચંડાળ તેને કહીએ નદી ઉતરે નવનાય. બીજો ચંડાળ તેને કહીએ પુત્રીનું ધન ખાય. ત્રીજો ચંડાળ તેને કહીએ દુભે માતા પિતાય. ચોથો ચંડાળ તેને કહીએ પારકું ધન ખાય. પાંચમો ચંડાળ તેને કહીએ જેનું મેલું મન. છઠ્ઠો ચંડાળ તેને કહીએ જેનું કરમાયું વદન. સાતમો ચંડાળ તેને કહીએ નહીં તનાય કે તન. 8મો 9મો ચંડાળ તેને કહીએ હરે પારકીનાર. 10મો ચંડાળ તેને કહીએ જે કર્મ ચંડાળ. કડવું 14મું. બળિયો બાણાસુર રાય પુત્ર મળવાને જાય, મહાદેવજી પાસે આવી બેઠો તપ કરવાય. 1000 હાથે તાળી પાડી તવરી જ્યા શ્રી મહાદેવ, આપો ને આપો શિવજી પુત્ર એક તતખેડ. ચિત્રગુપ્ત લહિયાને તેડિયા કર્મ તણા જોનાર. પૂર્વ રાજા તું તો કહેવાય વૈશ્ય તણો અવતાર. તારો ઘેર એક જ હતો લાડક વાયો બાળ, ભોજન કરવા તું તો બેઠો તે સાંભળને ભૂપાળ. તું જ ભાણામાં જમવા લાગ્યો વેગે તારો બાળ, માટીવાળા હાથ હતા બાળકને તે વાર.
ત્યારે તુજે શંખા આવી હાંકી કાઢ્યો બાળ. બાળક ત્યારે થરથર ધ્રુજ્યો સાંભળને ભૂપાળ. બાળકને તો રીસ ચડીને નવ ગણ્યો કોઈ તાતરે. પુત્ર વહાલો નથી માટે તું વાંજ્યો રહેજે જન્મો સાતરે. કડવું 15મું.